ટર્મિનલ બોક્સ ખોલો. મેઇન કેબલ વાયરના છેડા, બે પોલ બતાવો પહેલા. કયા બે પોલ? પોલ. હા, નેગા. અચ્છા, સામસામેનો ક્રોસમાં છે, બરોબર. નાને રિવર્સ ફોરવર્ડ કરવી હોય ને, હા, તો આ જે છે ને પટ્ટીઓ, હા, આ પટ્ટીઓ જ ખાલી ઊભી કરવાની. આ આડી છે ને, આડી છે. તો આને આમ ઊભી કરી દેવાની, આમ ઊભી. અચ્છા, ઊભી કરી દો એટલે રિવર્સની Reverse, ફોરવર્ડ થઈ હા. જશે. ઓકે. કેબલનો એક વાયર, પહેલાં સેટ કરી દો, પછી ટાઈટ કરી દો. એક બીજો વાયર જશે કેબલનો આ પોલમાં. ઓકે. અર્થિંગ વાયર ક્યાં લાગશે યુસુફભાઈ? આ રહ્યો બોલ્ડ છે ને, જો આ બધું આમ આવશે. અચ્છા, અહીંયા અર્થિંગ વાયરનો. આમ. ઓકે, અહીંયા અર્થિંગ વાયર લાગશે.